હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ। કેમ છો મારા વાલા સનાતન ધર્મ પ્રેમી મિત્રો? મજામાં ને? ફરી એકવાર આપ સૌની ઉપસ્થિતિનું હું આપણી સૌની ગીતા જ્ઞાન ગંગાની ખાસ વિશેષ શ્રેણી સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત કરું છું। સૌને મારા જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે। વાલા મિત્રો, આપણે સનાતન ધર્મનો પ્રથમ ભવ્ય તબક્કો વેદો પૂરા કરીને બીજો તબક્કો વેદાંત અને ઉપનિષદો ચાલુ છે। તો 4 ઉપનિષદ આપણે પૂરા કર્યા। કેન ઉપનિષદ, કઠ ઉપનિષદ, પ્રશ્ન ઉપનિષદ અને આજે ચોથો મુંડક ઉપનિષદ વિશે આપણે ચર્ચા કરીએ। તો મિત્રો, આજનો ખાસ વિષય 5મી ઉપનિષદ મુંડકો ઉપનિષદ પરિચય। તો ગઈકાલ આપણે પ્રશ્નો ઉપનિષદની ગહન અને વૈજ્ઞાનિક ચર્ચા પછી આજે આપણે અથર્વવેદ સાથે જોડાયેલ સત્ય અને આત્મજ્ઞાનનો ગુંજરાવ કરતા 5 મુખ્ય ઉપનિષદોમાં મુંડક ઉપનિષદ વિશે આપણી 14 સ્ટેપ પદ્ધતિથી સંપૂર્ણ અને સ્વતંત્ર પરિચય મેળવીએ। તો મિત્રો, નામ મુંડક ઉપનિષદ અથવા મુંડકો ઉપનિષદ, તો આની વ્યાખ્યા એ થાય કે મુંડક શબ્દનો અર્થ થાય મુંડન કરાવવું, વાળ કપાવવા, વાળ સોલવું, આપણે જેને ટોલી કરાવવાની કહીએ છીએ। તો આનો ગૂઢ અર્થ થાય કે જે ઉપનિષદ મનુષ્યના મનમાંથી અજ્ઞાન, મોહ અને મમતાના વાળ એટલે કે આવરણોને કાપીને મનને એકદમ શુદ્ધ અને હળવું બનાવી દેશે તેને મુંડકો ઉપનિષદ કહેવાય છે। મિત્રો, આનો બીજો અર્થ એ પણ થાય કે શિર વ્રતધારી એટલે કે સંન્યાસી લોકો મુંડન કરાવે છે, તો માથું મુંડવેલા સંન્યાસીઓ માટેનું જ્ઞાન એટલે કે મુંડકો ઉપનિષદ। મિત્રો, બીજો પોઈન્ટ, આનો મૂળ ઉદ્ગમ સ્થાન વેદ સાથે સંબંધ। તો આ ઉપનિષદ અથર્વવેદની શૌનકીય શાખાનો એક મહત્વપૂર્ણ ભાગ છે। આ ઉપનિષદમાંથી આપણા ભારતનું રાષ્ટ્રીય સૂત્ર સત્યમેવ જયતે લેવામાં આવ્યું। તો મિત્રો, ત્રીજો પોઈન્ટ કદ અને રચના। તો આ ઉપનિષદની રચના એટલે કે 3 મુંડકો એટલે કે 3 અધ્યાયોમાં વહેંચાયેલું છે। આનું વિભાજન તો પ્રત્યેક મુંડકમાં એટલે કે પ્રત્યેક અધ્યાયમાં, પ્રત્યેક ભાગમાં 2 ખંડ છે। એટલે કે આખું ઉપનિષદ કુલ 6 ખંડોનું બનેલું છે અને તેની મંત્રોની સંખ્યા કુલ 64 છે, 64, જે અત્યંત મનોહર કાવ્યાત્મક શ્લોકની શૈલીમાં રચના થયેલી છે। મિત્રો, ચોથો પોઈન્ટ પૃષ્ઠભૂમિ અને ગુરુ શિષ્ય વચ્ચેનો સંવાદ। તો આમાં મહર્ષિ અંગિરા એટલે કે અંગિરસ ઋષિ અને તેમના શિષ્ય શૌનક ઋષિ જેઓ ખૂબ મોટા ગૃહસ્થ અને વિદ્વાન હતા। તો શૌનક ઋષિ વિધિવત ગુરુ અંગિરા પાસે આવીને એક અત્યંત પ્રસિદ્ધ પ્રશ્ન પૂછે છે, કિસ્મિન્નું ભગવો વિજ્ઞાતે સર્વમિદં વિજ્ઞાત ભવતીતિ। તો આનો અર્થ થાય કે હે ભગવાન, એવું કયું તત્વ છે કે જેને જાણી લેવાથી આખા સંસારનું બધું જ જ્ઞાન આપોઆપ પ્રાપ્ત થાય। મિત્રો, આજનો વિષય ખૂબ સરસ છે, કારણ કે અંગિરા ઋષિના શિષ્ય શૌનક મુનિ એવો ઉચ્ચ કોટીનો પ્રશ્ન પૂછે છે કે જે એવું એક તત્વ કયું છે કે એને જાણી લેવાથી બીજું બધું જ જાણી લેવામાં આવે છે। તો મિત્રો, આપણો હજારો વર્ષોનો સમય એક જ વાક્યમાં એક જ તત્વને જાણવાથી પૂરો થઈ જાય, કારણ કે મિત્રો, વિદ્યાઓ અનેક છે, વિદ્યાઓના પુસ્તકો અનેક છે, વિદ્યાઓના શાસ્ત્રના પુસ્તકો અનેક છે અને તત્વજ્ઞાન એટલું ગૂઢ છે કે જલ્દી સમજમાં નથી આવતું। તો આ શૌનક મુનિનો પ્રશ્ન આપણા સૌના માટે બહુ જ મદદરૂપ થાય છે કે એકદમ આસાનીથી એક જ વસ્તુ સમજી લેવાથી બધું જ સમજાઈ જાય। તો મિત્રો, અંગિરા ઋષિ આ ઉત્તરમાં જ્ઞાનના 2 પ્રકારો બતાવે છે, એક પરાવિદ્યા અને એક અપરાવિદ્યા। તો અપરાવિદ્યા એટલે કે ભૌતિક જ્ઞાન, જેમાં 4 વેદ, વ્યાકરણ, જ્યોતિષ, નિરુક્ત,
કલ્પ અને સંસારની બધી જ વિજ્ઞાન કળાની વિષય વસ્તુ આનાથી સંસાર ચલાવી શકાય, પરંતુ મિત્રો આ અપરા વિદ્યાથી, આ ભૌતિક જ્ઞાનથી મોક્ષ ન મળે। મિત્રો બીજી વિદ્યા પરાવિદ્યા જેને કહે છે, તો પરાવિદ્યા એટલે કે આધ્યાત્મિક જ્ઞાન, બ્રહ્મ જ્ઞાન, જેના દ્વારા એ અવિનાશી પરમ સત્ય બ્રહ્મનો અનુભવ થાય છે, પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે, સ્વસ્વરૂપનો સાક્ષાત્કાર થાય છે, આત્મ સાક્ષાત્કાર થાય છે। આવું સર્વોચ્ચ જ્ઞાન છે, તેને પરાવિદ્યા કહે છે। તો મિત્રો 6થો પોઈન્ટ, સૃષ્ટિની ઉત્પત્તિ માટે રૂપકો। તો બ્રહ્મમાંથી આખી સૃષ્ટિ કેવી રીતે બને છે તે સમજાવવા માટે અંગિરા ઋષિ 3 સુંદર ઉદાહરણો આપે છે। એક ચોટી એટલે કે કરોડિયો, યથોણ નાભી, જેમ કરોડિયામાંથી જ જાળું બહાર નીકળે છે તેમજ એ આખું જીવન દરમિયાન કરોડિયો રહે છે અને પાછું એ કરોડિયામાં જ જાળું સમાઈ જાય છે। બીજો પોઈન્ટ, પૃથ્વી અને વનસ્પતિ, જેમ જમીનમાંથી જ ભાત ભાતની જડીબુટ્ટીઓ અને વૃક્ષો ઉગે છે અને પૃથ્વીમાં જ આખરે મળી જાય છે। ત્રીજો પોઈન્ટ, શરીર અને વાળ, જેમ જીવંત મનુષ્યના શરીરમાંથી આપોઆપ જ વાળ ઉગી નીકળે છે અને મૃત્યુએ આપોઆપ જ વાળ શમી જાય છે। તો આ રીતે એક જ અવિનાશી બ્રહ્મમાંથી સમગ્ર સૃષ્ટિ ઉત્પન્ન થાય છે, એમાં જ રમણ કરે છે અને અંતે એમાં જ લીન થઈ જાય છે। તો મિત્રો 7મો પોઈન્ટ, કર્મકાંડ અને યજ્ઞોની સીમા। તો મુંડકો ઉપનિષદમાં કેવળ કર્મકાંડ કરનારાઓને ચેતવણી આપવામાં આવી છે કે પ્લવા હોતે અદ્રઢા યજ્ઞ રૂપા। તો આનો અર્થ થાય કે યજ્ઞ અને કર્મકાંડો એ તૂટેલી હોડી સમાન છે, કારણ કે તૂટેલી હોડી હોય તો નદી કે સમુદ્ર પાર ન જઈ શકાય, તેનાથી સંસાર રૂપી સમુદ્ર પાર કરી શકાતો નથી। માત્ર યજ્ઞો કરવાથી સ્વર્ગ તો મળી શકે, પરંતુ એ પુણ્યથી મળેલું સ્વર્ગ પણ પુણ્ય ક્ષીણ થતાં ફરી પાછા જન્મ મરણના ચક્કરમાં આવવું પડે છે। સાચો મોક્ષ તો માત્ર ને માત્ર આત્માના જ્ઞાનથી જ થાય છે। મિત્રો આ ઉપનિષદમાં વેદાંતનું મુખ્ય દ્રષ્ટાંત છે, જે 2 પક્ષીઓ વિશેનું છે। તો વેદાંતનું સૌથી પ્રસિદ્ધ રૂપક આ ઉપનિષદમાં આવે છે મુંડક 3જો અધ્યાય અને 1લા ખંડમાં, કે એક જ વૃક્ષ પર 2 સુંદર પક્ષીઓ બેઠેલા છે, એટલે કે એક જ વૃક્ષ એટલે કે એક જ શરીરમાં જીવાત્મા અને પરમાત્મા નામના 2 પક્ષીઓ બેઠેલા છે। જીવાત્મા એ પ્રથમ પક્ષી છે, જે વૃક્ષના ખાટા મીઠા ફળો ખાઈને તેના કર્મનું ફળ સુખ અને દુઃખ ભોગવે છે, દુઃખી થાય છે અને હરખાય છે। જ્યારે પરમાત્મા રૂપી બીજું પંખી ફળ ખાધા વિના શાંતિથી માત્ર જોનાર બનીને બેઠું છે, એટલે કે ફક્ત સાક્ષી તરીકે રહે છે। તો મિત્રો જ્યારે જીવાત્મા પોતાના સાક્ષી સ્વરૂપ પરમાત્માને ઓળખી લે ત્યારે તે તમામ દુઃખો અને મોહમાંથી મુક્ત થઈ જાય છે અને મોક્ષ પામી લે છે। 9મો પોઈન્ટ, કે આ ઉપનિષદમાં ઓમકારને ધનુષ્ય બાણ અને લક્ષ્યનું રૂપક આપ્યું છે, કે ઓમકારની સાધના માટે એક અદ્ભુત ચિત્ર આપ્યું છે કે ધનુષ્ય, ઓમકાર એ ધનુષ્ય છે, બાણ તેનો આપણો આત્મા છે અને એ બાણનું લક્ષ્ય એ પરમાત્મા છે, એટલે કે બ્રહ્મ છે। તો સાધકે એકાગ્રતા રાખીને આત્મરૂપી બાણથી હોમરૂપી ધનુષ્ય દ્વારા બ્રહ્મરૂપી લક્ષ્યને એ રીતે વિંધી દેવું જોઈએ કે બાણ અને લક્ષ્ય એક થઈ જાય, અર્થાત બાણ લક્ષ્ય સુધી પહોંચી જાય। મિત્રો આપણું ભારતનું રાષ્ટ્રીય સૂત્ર સત્યમેવ જયતે, તો આ ઉપનિષદનો સૌથી અમર મંત્ર છે। સત્યમેવ જયતે નાન્યતે સત્યેન પંથા વિતદેવો દેવયાન। તો આનો અર્થ થાય કે હંમેશા સત્યનો જ વિજય થાય છે, અસત્યનો કદાપી નહીં। તો સત્યના માર્ગથી જ દિવ્ય લોક એટલે કે દેવયાનનો વિસ્તાર પામે છે, એટલે કે મોક્ષ મળે છે। મિત્રો 11મો પોઈન્ટ, આત્મજ્ઞાન મેળવવાની પાત્રતા। તો
આ ઉપનિષદમાં કહેવામાં આવ્યું છે કે આત્માના પ્રવચનો આપવાથી કે બુદ્ધિથી કે આત્માનું જ્ઞાન સોંભળવાથી આત્મજ્ઞાન નથી મળતું. નાય આત્મા બલહીને ન લભ્યેન, અર્થાત આ આત્મા બળહીન મનુષ્ય મન કે શરીરવાળા વ્યક્તિને પ્રાપ્ત નથી થતો. આ તો માથું મૂકીને તમે આવો મેદાનમાં. આ સુરવીરોનો માર્ગ છે, નહીં કાયરનું કામ જોને. તો આત્મજ્ઞાન માટે અતિશય ધૈર્ય, સત્ય, તપ અને બ્રહ્મચર્ય અનિવાર્ય છે. તો મિત્રો આગળનો પોઈન્ટ આને સુંદર રીતે સમજવા માટે દ્રષ્ટાંત નદી અને સમુદ્રનું મિલન, કે જેમ એક વહેતી નદી પોતાનું નામ અને રૂપ છોડીને જ્યારે સમુદ્રમાં વિલીન થઈ જાય છે ત્યારે એ સમુદ્ર બની જાય છે, તેવી રીતે જ્ઞાની પુરુષો પોતાના નામ, અહંકાર અને ઉપાધિ છોડીને પરમ દિવ્ય પુરુષ બ્રહ્મમાં લીન થઈ જાય છે. બ્રહ્મવેદ ભવેત ભવતી, બ્રહ્મવેદ બ્રહ્મેવ ભવતી. તો બ્રહ્મને જાણનાર સ્વયં બ્રહ્મ બની જાય છે. તો મિત્રો 13મો પોઈન્ટ, વ્યવહારુ લાભ શું થાય આનો? તો આનાથી સત્યનો આગ્રહી બનાય. તો જીવનમાં ગમે તેટલી પરિસ્થિતિ આવે તો પણ આપણે સત્યના માર્ગે ચાલવાની પ્રેરણા મળે છે, કારણ કે આ ઉપનિષદ આપણને કહે છે કે સત્યમેવ જયતે, સત્યનો સદા વિજય થાય છે. બીજું અનાસક્તિ આવે આનાથી, કે ભૌતિક સુખો, ડિગ્રીઓ એટલે કે અપરા વિદ્યાની સાથે સાથે આંતરિક પરા વિદ્યાનું પણ મહત્વ સમજાય છે, કારણ કે ભૌતિક અપરા વિદ્યાના જ્ઞાનથી મોક્ષ સંભવ નથી. તો મોક્ષ મુક્તિ મેળવવી હોય તો પરા એટલે કે આત્મજ્ઞાન તરફ વળવું જોઈએ. તો મિત્રો આનો સારાંશ, માનસિક મજબૂતી. તો આત્મા બળહીનને મળતો નથી. આત્માનો સાક્ષાત્કાર સામાન્ય માણસને નથી થતો, પરંતુ મન અને શરીરને સબળ બનાવી ઉત્સાહ સાથે લક્ષ્ય સુધી જ્યાં સુધી ના પહોંચે તો સુધી સતત મંડ્યો રહે, સતત પુરુષાર્થ કરતો રહે, એક જ દિશામાં તેને જ મળે છે. તો મિત્રો 14મો પોઈન્ટ, સારાંશ અને નિષ્કર્ષ. તો મુંડકો ઉપનિષદ અજ્ઞાનનો ત્યાગ અને સત્યના વિજયની અમર ગાથા છે, જે આપણને બિનજરૂરી મોહ અને માત્ર સૂક્ષ્મ કર્મકાંડોમાંથી બહાર કાઢી ઓમકારના ધ્યાન દ્વારા આપણે ભીતર રહેલી પરમાત્મા સાથે એકાકાર થવાનો અત્યંત સ્પષ્ટ અને તેજસ્વી માર્ગ દર્શાવે છે. મિત્રો આજના સત્સંગને અહીં વિરામ આપી આવતીકાલે 6ઠ્ઠી ઉપનિષદ મોંડુક્ય ઉપનિષદ વિશે વિગતવાર ચર્ચા કરીશું. અને મિત્રો કર્મની કઠિનાઈ તો જુઓ કે સનાતન ધર્મના શ્રેષ્ઠ ધર્મ ગ્રંથોનો સત્સંગ ચાલી રહ્યો છે, અને આવું જ્ઞાન તો 100% તમે નહીં જ જાણતા હોય સનાતન ધર્મવાસીઓ, તો પણ કરોડો સનાતન ધર્મમાંથી જૂજ વ્યક્તિઓ જોવા માટે આવે છે. તો મિત્રો અમૃતના ખરીદદારો ઓછા હોય છે, અમૂલ્ય વસ્તુના ગરાગો ઓછા હોય છે. તો મિત્રો જેટલા મળે એટલા પણ આ જ માર્ગે ચાલવાવાળા છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ ગીતામાં કહે છે કે ભક્તિ માટે હજારો લોકો ચાલે છે, મારા માર્ગે હજારો ચાલનારામાંથી કોક એક વિરલો જ મને પ્રાપ્ત થાય છે. તો મિત્રો આ કર્મની કઠિનાઈને એમાં કળિયુગ ઉપર સલ્યું જ્ઞાન હવને જોવે છે, પરંતુ સાચું જ્ઞાન કોઈ મેળવવા માગતું નથી, કારણ કે સાચું જ્ઞાન મેળવવાથી પોતાનો અહંકાર લય કરવો પડે છે. અને મિત્રો અહંકાર તો જ્ઞાનીને પણ લય કરવો અસંભવ કાઠું કામ છે. તો મિત્રો જોતા રહો અને જોડાતા રહો અને તમારું મનુષ્ય જીવન ઉજ્જવળ કરો, એ જ આશયથી આ સંપૂર્ણ સનાતન ગ્રંથ પરિચય શ્રેણીનો મારો નમ્ર પ્રયાસ છે. તો મિત્રો આવતીકાલે 6ઠ્ઠું ઉપનિષદ મોંડુક્ય ઉપનિષદની વિગતવાર ચર્ચા કરીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.